સરકારે પૈસા એકાઉન્ટમાંથી ગ્રામ સભાની સત્તા દૂર કરી આદિવાસીઓ સાથે ખૂબ મોટો અન્યાય કર્યાનો આક્ષેપ કોંગ્રેસે કર્યા છે। આ બધા કોંગ્રેસે એક પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી। 2017 માં પૈસા એક્ટ લાગુ કરવામાં આવ્યો હતો। રાજ્ય સરકારે ગ્રામ સભાના સત્તા આપવામાં આવી હતી, તેનાથી તેને દૂર કરી દેવામાં આવ્યો હતો। તેવું લાગી રહ્યું છે કે ગ્રામ સભાની પૂર્વ મંજૂરી વગર કોઈ સરકારી પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવતો નથી। જમીન આજે ગ્રહણ કે અન્ય બાબતોની મંજૂરી માટે ગ્રામ સભાની મંજૂરીની જરૂર હોય છે। ગુજરાતમાં પૈસા એકાઉન્ટમાં ગ્રામ સભાને કોઈ પણ સત્તા આપવામાં આવતી નથી। પૈસા એક્ટ 1996 મુજબ જ લાગુ કરવામાં આવ્યો હતો। જો એ કોંગ્રેસ શાસિત રાજ્યો છે જ્યાં પૈસા એક્ટ ગ્રામ સભાઓને સૌથી વધુ સત્તા આપવામાં આવી છે। સરકાર દ્વારા આદિવાસીઓના હિતને વિચાર કરવો જોઈએ। આદિવાસીઓ ખૂબ જ સંઘર્ષ કરે છે, પોતાનું જીવન જીવી રહ્યા છે, માટા મોટા પ્રોજેક્ટોની વાતો કરીને જમીન સંપાદન કરીને ભવિષ્યમાં આદિવાસીઓ માટે ખૂબ સારું થશે એવા ખોટા વાયદાઓ સરકાર આપી રહી છે। જંગલ જમીનના કાયદાઓને લઈ આદિવાસીઓને મોકલો નુકસાન થઈ રહ્યું છે। આગામી દિવસોમાં કેન્દ્ર સરકાર જંગલ જમીનને લઈ નવા કાયદાઓ લાવવાનો પ્રયાસ કરી રહી છે। આવનારી લોકસભાની અંદર જંગલ જમીનનો કાયદો પસાર થવા જઈ રહ્યો છે, તેને લઈને અત્યારે જ આદિવાસીઓમાં ચિંતા દેખાઈ રહી છે। અંબાજી ધામ યાત્રા એક્ટ આદિવાસીઓના 8 ગામોના વિસ્થાપન નક્કી કરવામાં આવ્યું છે। અંબાજી માતાના યાત્રાધામ નામે આદિવાસી અને ત્યાંના વિસ્થાપિત કરે તેવી શક્યતાઓ છે। કેવડિયા જે પ્રકારે નોટિફિકેશન એરિયો બનાવવામાં આવે છે, એવી જ રીતે અંબાજી ચિંતા એક્ટ નોટિફિકેશન જ બનાવી દેવામાં આવશે તો આદિવાસીઓ સાથે મોટો અન્યાય થશે। આદિવાસીઓ પર વિસ્થાપન કરવાનું સંકટ તોળાઈ રહ્યું છે। કોંગ્રેસ નેતા તુષાર ચૌધરીએ કહ્યું હતું કે સુરતમાં મળેલી પ્રદેશ કારોબારીમાં આદિવાસીઓને રીઝાવવા માટેની રણનીતિ નક્કી કરે છે। સરકારે જે પ્રકારનું 5 વર્ષનું શાસન આપ્યું છે અને તેમાં આદિવાસીઓ સાથે અન્યાય થયો છે, તેનાથી એક વાત તો સ્પષ્ટ છે કે આદિવાસીઓ ભારતીય જનતા પાર્ટીથી વિમુખ થઈ ગયા છે અને માટે જ વિધાનસભાની ચૂંટણી પહેલાં હવે તેમને બનાવવા માટે અનેક કાયદા દાવા કરી રહી છે। માત્ર રાષ્ટ્રપતિને આદિવાસી માટે પસાર કરી લેવું અને આદિવાસીઓની દિલ જીતવા માટે પૂરતું નથી, પરંતુ ગ્રાઉન્ડ લેવલ ઉપર આદિવાસીઓના ઉત્થાપન પર નક્કર કામગીરી કરવી પડશે। વારંવાર આદિવાસીઓને ગેરમાર્ગે દોરનાર ભારતીય જનતા પાર્ટીને આદિવાસીઓએ પાઠ ભણાવી દેશે। દેશ છે કે ચેમ્બર એ નોન પોલિટિકલ બિન રાજકીય તટસ્થ સંસ્થા છે। હવે એક રાજકીય પક્ષ કે સત્તાધારી છે માટે સમગ્ર ચેમ્બરને હાઇજેક કરીને ચેમ્બરની અંદર આ રીતે કારોબારી બને, મને લાગે છે કે ચેમ્બરની જ્યારે શરૂઆત થઈ 1938-39માં ત્યારથી આજે આટલા વર્ષો પછી આ પહેલી વાર આ રીતે જોવા મળે છે કે સધન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એ ભારતીય જનતા પાર્ટી દ્વારા સંપૂર્ણપણે હાઇજેક થઈ જાય। આ ઉદ્યોગ જગત માટે, ચેમ્બર માટે અને જનતા માટે બહુ આઘાતજનક બનાવ છે, આઘાતજનક બાબત છે। આનું સંશોધન થવું જોઈએ, એનો જાહેરમાં ખુલાસો થવો જોઈએ કે આ પદ્ધતિ પ્રમાણે જો સરકાર કે રાજકીય પક્ષ કે લોકતંત્ર જો આ પાયા ઉપર ચાલવાનું હોય તો કઈ રીતે આગળ આ ચાલી શકે, આ એક બહુ મોટો પ્રશ્નાર્થ આપણે દક્ષિણ ગુજરાતની જનતા સમક્ષ ભારતીય જનતા પાર્ટીએ અને ચેમ્બર ઓફ કોમર્સે રજૂ કર્યો છે, જે મુદ્દો હું આપની સમક્ષ રજૂ કરું છું અને આપ આમાં વધારે સંશોધન કરીને કંઈક વધારે પ્રજા સમક્ષ પ્રકાશ પાડશો અને માર્ગદર્શન આપશો એવી વિનંતી। જે કરવામાં આવ્યું છે એ પૈસા એક્ટ મુજબ કરવામાં આવ્યું છે। ગુજરાતમાં 2017ના રોજ પૈસા એક્ટ લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ આ પૈસા એક્ટ ભારત સરકારે 1996માં લાગુ કર્યો, પરંતુ ગુજરાત સરકાર ભાજપની સરકારે લાગુ કરતાં કરતાં ઘણો સમય કાઢી નાખ્યો, પરંતુ એ પૈસા એક્ટ પણ નખ અને દાંત વગરના સિંહ જેવો છે। એકચ્યુઅલ પૈસા એક્ટમાં ગ્રામસભાને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું હતું, આદિવાસી વિસ્તારની ગ્રામસભાને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું હતું, પરંતુ 1970-72ના પૈસા એક્ટમાં સ્પષ્ટ એવો ઉલ્લેખ છે કે ગ્રામસભા કોઈપણ ગામમાંથી કોઈ પ્રોજેક્ટો જવાનો હોય, પાર તાપી નર્મદા રિવરલિંગ પ્રોજેક્ટ જવાનો હોય, ભારતમાલા અંતર્ગતના રસ્તાઓ જવાના હોય, મુંબઈ દિલ્હી કોરિડોર જવાનો હોય, તેમાં ગ્રામસભાની પૂર્વ મંજૂરી લેવી પડે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ જે પૈસા એક જાહેર કર્યો છે એમાં એવી કોઈ પૂર્વ મંજૂરી લેવાની આવતી નથી। અત્યારે ભૂપેન્દ્રજીની જે સરકાર છે, કોંગ્રેસની સરકાર છત્તીસગઢમાં, જે 2018માં જે ચૂંટણી ઢંઢેરામાં રાહુલજીના આગ્રહથી
जे पैसा एक्टनी बात करी हती ए पैसा एक्ट मंजूर कर्यो छे अने तमामे तमाम जमीन अधिग्रहणनो कायदो के एमां मंजूरी माटेनो कायदो के मंजूरी जमीननी लेवानी होय तो ग्राम सभाने खूब ज महत्व आपवामां आव्युं छे। कोईपण अवनवा प्रोजेक्टो ए गाममांथी पसार थता होय त्यारे ग्राम सभाने संपूर्ण मंजूरीनी संपूर्ण सत्ता आपवामां आवी छे। भारतना बंधारण 244(13)(3) क मुजब पण रूढ़िप्रथा ग्रामसभा आदिवासी विस्तार की अनुसूचि 5 विस्तार की रूढ़िप्रथा ग्रामसभा ने स्वायत्तता संपूर्ण सत्ता आपेली हती जे गुजरात सरकार ना पैसा एक ने आपी नथी। अने जंगल में होय जंगल की जमीन होय के जंगल ना उपजाऊ वस्तु होय एना माटे नी हराजी करवा माटे एने व्यवसाय तरीके वेचवा माटे पण संपूर्ण सत्ता आपी छे। त्यारे हाल में केन्द्र सरकार एवो रिजर्व फॉरेस्ट लावी रही है जेना कारणे 2006 कायदो जे जंगल नी जमीन नो कायदो जोखम में मुकाय एवी परिस्थिति छे। ए कायदो हवे पछी संसद में आवानो छे अने भारतीय जनता पार्टी कदाच ए कायदाने मंजूर करशे तो ग्राम सभा आदिवासी समाज ने खूब मोटू नुकसान थाय छे एवुं अमने लागे छे। अमारे आदिवासी समाज नी आदिवासी समाज ना धारासभ्योनी पण एक ज मांगणी छे के संपूर्णपणे पैसा एक्ट गुजरात में लागू करवामां आवे अने अमे अत्यारथी ज कहीए छे 2022 में कांग्रेस की सरकार आवशे तो संपूर्ण पैसा एक 1996 लागू करवामां आवशे अने ग्राम सभा ने संपूर्ण सत्ता आपवामां आवशे। जेवी रीते बंधारण में लिख्युं छे तेम न लोकसभा न विधानसभा सबसे बड़ी ग्राम सभा। आ ग्राम सभा तर्ज पर ज संपूर्ण आदिवासी समाज ने जंगल में रहता आदिवासी समाज ने हाल में जे कटोकटी में अने खूबज संघर्षमय जीवन जीवनारा आदिवासी समाज ने ग्राम सभा जो संपूर्ण स्वायत्तता मळशे तो मने लागे छे आदिवासी जीवन आदिवासी लोकोनुं जीवन अने आदिवासी समाजना लोकोनुं जीवन संपूर्णपणे सारूं थशे अने सुखमय थशे। कारण के अत्यारे छेल्ला 27 वर्ष में आ सरकारे आदिवासी विस्तारमांथी अवनवा प्रोजेक्टो कर्या छे। केवड़िया विस्तार ने प्रवासन धाम बनावा माटे केटलाओ गामो खाली करी विस्थापित कर्या छे। एवी ज रीते अंबाजी एक्ट पण आवी रह्यो छे एना कारणे आदिवासी समाज ने खूब मोटू नुकसान थवानो भय छे। परंतु 2022 पछी कांग्रेस की सरकार आवशे तो संपूर्ण पैसा एक जाहेर दाखल करवामां आवशे अने तमाम ग्राम सभा अने तमाम गामना लोकोने स्वायत्त सत्ता आपवामां आवशे।